श्वेत मनोहर प्रकाश रुदिरशीत रम्य दिव्य रूपम् भगवन्तं तमहं हरिं नमामि भगवन्तं तमहं हरिं नमामि। ओम अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामिने नमो नमः। ओम श्री हरिकृष्णाय नमो नमः। ओम श्री गणेशाय नीलकंठाय नमो नमः। स्वामिनारायण हरे। तो गई काले ભગવાન પૂછે અક્ષર મૂકતો નથી આપણા ધર્મથી કેમ આવતું નથી બધા પોતપોતાનું સમજાવે છે તમારો કોઈ મહિના સમજાવતો નથી એટલે કોઈ આવતું નથી ભગવાન આપણે જાતે જ બોલું વિસ્તારમાં જીવબાને સમાધિ થાય છે। જીવબા શ્રી હરિની ઈચ્છાથી સમાધિમાંથી જાગ્યા। સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે ભક્તજનોને સદાય શાંતિ અને કલ્યાણ આપનારા શ્રી હરિએ પ્રેમથી જીવબાને પ્રશ્ન પૂછ્યો કે હે બા તમે સમાધિમાં શું દેખ્યું છે? જીવબા બે હાથ જોડે છે, નમ્રતાથી કહે છે હે મહારાજ મેં સમાધિમાં દિવ્ય અક્ષરધામ જોયું જે તેજના પરમ આશ્રય રૂપ છે, અદ્ભુત છે, અવર્ણનીય છે, અદ્વિતીય છે। કરોડો સૂર્ય ચંદ્ર અગ્નિના તેજ સમાન તો એ તેજસ્વી છે, સચ્ચિત અને આનંદ શુભ લક્ષણ વાળું છે, દિવ્ય છે, મંગલ રૂપ છે, સર્વ ધામોમાં અલંકાર રૂપ છે, ઐશ્વર્ય શાંતિ વૈભવ વગેરેથી વિશુદ્ધ છે। ઐશ્વર્ય અને વૈભવ તો હોય પણ શુદ્ધ હોય નહીં, પણ આ તો શુદ્ધ છે। અક્ષરધામ મંદ સુગંધની શીતળ વાયુથી સેવાયેલું છે। કરોડો સ્ફટિક મણિથી જડેલા તો સુવર્ણના દરવાજા છે। અક્ષરધામમાં એક સભાગૃહ છે જેમાં મહારાજ અને મુક્તો દિવ્ય સભામાં અખંડ બિરાજમાન છે। એ પણ આખું એ સભાગૃહ સોનાનું છે। આવી રીતે મંડપનું ને બધું વર્ણન સારું એવું કરે છે અને છેલ્લે એમ કહે છે કે જે સિંહાસન સુવાળા ગાદી તકિયાથી યુક્ત મનોજ્ઞ સુવર્ણનું સિંહાસન છે એમાં આપના દિવ્ય સ્વરૂપના મેં આજે દર્શન કર્યા। હે પ્રભુ આપ દયાના સાગર છો, તેજના પુંજની મધ્યે કિરણો સ્વરૂપે પણ આપનું ધામ ચમકી રહ્યું છે। એમાં પણ દયાનો વિશાળ સાગર આપનું હૃદય અને આપનો મુખારવિંદ તો સુંદર અને અતિશય શાંત છે। વાત્સલ્ય ભાવનાનું આશ્રય સ્થાન છે કે આપના સ્વરૂપમાંથી જ વાત્સલ્ય વગેરે રસ ઉત્પન્ન થાય। ભક્તો ઉપર વાત્સલ્ય રાખનારા આપના દિવ્ય સ્વરૂપના દિવ્ય અવયવોના દર્શન થતા જ આનંદ આનંદ છવાઈ જાય। બધા જ મુક્તો ભગવાનની મૂર્તિમાં ભગવાનના દર્શનમાં જ તલ્લીન છે। શું કીધું?
મૂર્તિમાં તલ્લીન છે એ જ મુક્ત છે, અને મુક્ત છે એટલે મૂર્તિમાં તલ્લીન છે. બે અવિભાજ્ય વ્યાખ્યા છે. મુક્ત એ કોને કહેવાય? જે ભગવાનની મૂર્તિમાં તલ્લીન રહેતો હોય એ મુક્ત, અને જે ભગવાનની મૂર્તિમાં તલ્લીન થઈ ગયો એ જ સર્વોત્તમ મુક્ત છે. શ્રી હરિ પણ ક્યારેક ક્યારેક પોતાના મંદ મંદ હાસ્ય વડે, કરુણામય મૃદ દ્રષ્ટિ વડે એ મુક્તોને આનંદ પમાડે છે. હે પ્રભુ, આપની મૂર્તિના સુખના સાગરમાંથી એક તરંગ લેવામાં આવે તો એ મૂર્તિના સુખના સાગરના એક તરંગ જેટલી પણ આ સંસારમાં એવી કોઈ વસ્તુ નથી કે જેમાંથી જીવને સુખ મળે. તો આપણને માઇક સુખ જોઈએ છે, સારો મોબાઈલ, સારી ગાડી, સારી વાડી, સારી લાડી, એમાં જિંદગી પૂરી થઈ જાય છે. પણ એમ કહે છે ભગવાનની મૂર્તિના સાગરમાંથી એક તરંગ લેવામાં આવે તો એ તરંગ જેટલી પણ ઉપમા આપી શકાય એવી આ સંસારમાં કોઈ વસ્તુ જ નથી. ને આપણને માઇક પદાર્થમાં જ પ્રેમ છે, અને એના જ કારણે આપણે જન્મ મરણના ફેરામાં ભટક્યા કરીએ છીએ, આમ તેમ માથા આઠડ્યા કરીએ છીએ, પણ સુધરતા નથી. અને એના કારણે ભગવાન જન્મ મરણના ફેરામાં ધકેલ્યા કરે, ધક્કો મારતે ધામના દરવાજા સુધી પહોંચીએ પણ કઈ વાસના હોય એટલે ભગવાન કે જા, તું અહીંયા લાયક નથી, ધક્કો મારે એટલે સીધા પાછા જન્મ મરણના ચક્કરમાં ભટક્યા કરી. જીવનો અવળો સ્વભાવ છે અને ભગવાનનો દયાળુ સ્વભાવ છે. નિષ્કુળાનંદ સ્વામીએ તો એમ લખ્યું, એવી કઈ વસ્તુ છે આ ભોમાં જે લોભ્યો ન લોભે પ્રભુમાં. શું લખ્યું? એવી કઈ વસ્તુ છે આ ભોમાં, એટલે આ ભૂમિ ઉપર એવી તો કઈ વસ્તુ છે જે લોભ્યો ન લોભે પ્રભુમાં, કે જેમાં લોભ ઉત્પન્ન થાય અને ભગવાનમાં લોભ ઉત્પન્ન ન થાય એવી તો કોઈ વસ્તુ આ બ્રહ્માંડમાં છે જ નહીં. જોઈ નથી અને કોઈ ભવિષ્યમાં જોવાનું પણ નથી. છતાંય આપણને કંઈક નવું બહાર પડે મોબાઈલમાં કે ગાડીમાં, તરત એમ થઈ જાય કે આ લઈએ તો સારું. હવે ગાડી જૂની થઈ ગઈ, મોબાઈલ જૂનો થઈ ગયો. આ જ સંસારની વાસના છે અને આ જ નાશ કરવાની છે. એટલે જીવુબા કહે છે, એ પ્રભુ આપની મૂર્તિનું સુખ તો અદ્વિતીય છે. અક્ષરધામ માં નિરંતર આનંદથી આપના મુક્તો પરિપૂર્ણ રહે છે. અને આપના મુક્તોના દર્શન પણ કેવા છે જે સંસાર રૂપી દાવાનળના તાપને સમાવી શકે છે. મુક્તોના દર્શન પણ એવા છે કે જીવના સંસાર રૂપી દાવાનળના તાપને સમાવી શકે એવા તો દિવ્ય તેજોમય મુક્તો છે. તો ભગવાનનો તો વાત જ ક્યાં કરવાની. આધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધિ તાપમાં જીવ અનાદિ કાળથી તપ્યા કરે છે, છતાંય પોતે એમ માનતો જ નથી કે હું તપ્યા કરું છું. બોલો, આશ્ચર્યની વાત તો એ છે, આખી જિંદગી દેહના સગાવાલા નાત જાત માટે ઘસી નાખે અને ત્રિવિધિ તાપમાં બળ્યા કરે છે, છતાંય એને એ મનાતું નથી કે હું ત્રિવિધ તાપમાં બળું છું. એ જ સૌથી મોટું આશ્ચર્ય છે. આવી રીતે ભગવાનના દર્શન મુક્તોના આંખ અને ચિત્તને ઉત્સાહિત કરે છે. બીજું કોઈ પરિબળ મુક્તોને ઉત્સાહિત કરતું નથી. ને આપણને જગતમાં દરેક વસ્તુ, દરેક રૂપ બધું જ ઉત્સાહિત કરે છે. મુક્તોને ભગવાન સિવાય કઈ ઉત્સાહિત કરતું નથી, પ્રેરિત કરતું નથી. એ મહાપુરુષોના ચિત્તને હે મહારાજ આપની મૂર્તિ જ આકર્ષિત કરે છે. અને એ જ કારણે એ મોટા મોટા મુનિવરો આપની સ્તુતિ કરે છે. આપની વાણી કળિયુગના દોષોને ધોઈ નાખનારી છે અને અમૃતના સાગરની મધુરતાને પણ પરાજિત કરે એવી આપની દિવ્ય વાણી અતિશય શ્રેષ્ઠ છે. અક્ષર મુક્તો ઊંચી જાતના ફૂલ, ચંદન વગેરે ઉપચારો વડે આપના સ્વરૂપની મંગલમય પૂજા કરે છે.
અને એના જ પરિણામે મુક્તોમાં પણ મંગળતા વ્યાપ્ત થાય. સદગુણી મુક્તો સદાય આપને સ્નેહ ભાવથી સેવે છે અને આપના જે શૃંગાર રસથી ભરપૂર સ્વરૂપ છે, ચિત્ત આકર્ષક સોનેરી તાર વાળો જામો, સુવર્ણનો મુગટ, સુવર્ણનો ખેસ, સુવર્ણનો મણિજડિત કંદોરો, ઝાંઝર, આવા બધા જે ભગવાનના શૃંગારના અલંકૃત કરનારા જે પ્રસાધનો છે એ પણ બધા કેવા છે? મનોહર અને દિવ્ય છે. ભગવાનના વસ્ત્રો અને આભૂષણો બધું જ દિવ્ય છે, પણ માઈ કોઈ વસ્તુ ત્યાં અક્ષરધામમાં નથી. હે પ્રભુ, આપ જ અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ સ્થિતિ પ્રલય કરવામાં નિષ્ણાત છો. અનાદિ દિવ્ય ઐશ્વર્યના આશ્રય રૂપ છો. સર્વ અવતારોના પરમ કારણ, આનંદના મૂળ મહાસાગર, સર્વનિયંતા સાર રૂપ છો. સર્વજ્ઞ છો, સ્વતંત્ર છો, માયાથી પર અવિકારી છો. આપનો કોઈ માપ કાઢી શકે એમ નથી. પંખી છે એ આકાશનું માપ લેવા જાય તો એની જિંદગી પૂરી થઈ જાય, પણ આકાશનું માપ કાઢી શકે નહીં. એમ તુચ્છ બુદ્ધિ વાળો દેહધારી જીવ, જે આપણે બધા તુચ્છ બુદ્ધિ વાળા દેહધારી જીવ, એ અક્ષરધામના અધિપતિની દિવ્ય સૌંદર્યતા, દિવ્ય કલ્યાણકારી ગુણો અને દિવ્ય સુખનું માપ કેવી રીતે કાઢી શકે? કોઈ રીતે કાઢી શકે નહીં. અનુભૂતિનો વિષય છે. હે મહારાજ, જીવબા કહે છે, અક્ષરધામમાં મેં આવા આપના દિવ્ય અદ્ભુત દર્શન કર્યા છે અને અક્ષર મુક્તોની સભા આપની સિંહાસનની ચારે બાજુ બેસી છે એ પણ મેં જોયું છે. અને પ્રેમ ભાવથી નેત્ર વૃત્તિને સ્થિર રાખનારા ભક્તિ માતા લક્ષ્મીજી વગેરે દેવીઓના પણ મેં ત્યાં દર્શન કર્યા છે. બધા મહિલા ભક્તો પણ દિવ્ય સ્વરૂપે તમને દેખે છે. મુકુંદાનંદ વર્ણી એ પણ તેજોમય છે. મુક્તાનંદ સ્વામી પણ ત્યાં તેજોમય છે. આ બધા બ્રહ્મચારીઓ પરમહંસો અહીંયા જેમ છે એમ ત્યાં બધા તેજોમય છે. આપની હજુર સેવામાં હાથ જોડીને ઉભેલા અવતારો જોયા અને એ બધા આપના સ્વરૂપમાં લીન થઈ જાય છે એ પણ મેં નજરે નજર જોયું છે. માટે આપ જ સર્વ અવતારોના અવતારી છો. કાળ, કર્મ, માયા વગેરે આપની જ શક્તિ છે. એમ મને જણાય છે કે આ ગઢપુર અને અક્ષરધામ એ બેમાં એક રોમ માત્રનો પણ ફેર છે નહીં. કહેતા ગઢપુરમાં જે સભા છે એ જ અક્ષરધામની સભા છે, અને જે અક્ષરધામની સભા છે એ જ ગઢપુરની સભા છે. બેમાં રોમ માત્રનો પણ ફેર નથી. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, જીવુબાની વાત સમગ્ર સભામાં બેઠેલા ભક્તજનોએ સાંભળી અને સૌને વિસ્મય થયો અને બધાને નિશ્ચય થયો કે આ શ્રી હરિ જ સર્વ અવતારોના કારણ એકમાત્ર છે અને એ જ આપણું કલ્યાણ કરનારા છે. બીજે ક્યાંય હવે માથા ભટકાવવાની જરૂર. શ્રી હરિએ ત્યાર પછી દરબાર એબલ ખાચર સામું જોયું. એને પણ દિવ્ય દ્રષ્ટિ આપી, એટલે એને પણ સમાધિ કરાવી. પેલા દીકરીને પછી પિતાને. તેથી સુબુદ્ધિ વાળા એવલ બાપુ દિવ્ય ધામમાં મહાપ્રતાપી દિવ્ય મુક્તોના દર્શન કરે છે. તેમણે શ્રી હરિને કહ્યું કે હે પ્રભુ, આપની કૃપાથી હવે તો હું આખા બ્રહ્માંડની રચનાને જોઉં છું. આપના ધામમાં તેજોમય અનંત મુક્તોને પણ હું અહીંયા બેઠો બેઠો જોઈ રહ્યો છું. અને એબલ ખાચર તો એટલા પ્રેમથી વિહવળ થઈ ગયા કે તરત જ ઊભા થઈ અને શ્રી હરિના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. વારંવાર આજીજી કરવા લાગ્યા કે મહારાજ, આપના દિવ્ય અક્ષરધામમાં હમણાં ને હમણાં મને તેડી જવા, દેહમાં મારે રહેવું જ નથી. શું આજીજી કરે છે? હમણાં ને હમણાં ધામમાં તેડી જાવ. ને આપણે હોઈએ તો હજી વાર છે, હજી 25 વર્ષ પછી.
એટલે એબલ ખાચર કહે છે મહારાજ આ સંસારના દુઃખમાં ક્યાં મને પાછો લાવવો છે, મને સમાધિમાં અક્ષરધામમાં જ રહેવા દેવો. શ્રી હરિ કહે છે આ તો તમને નિશ્ચય કરાવવા માટે સમાધિ કરાવી. હું જ સર્વ અવતારોનો પરમ કારણ છું અને આજે તમે મારે શરણે આવ્યા છો માટે તમે અક્ષરધામમાં જ છો. તમારે દેહ મૂકીને અક્ષરધામમાં જવાની હવે જરૂર નથી. તમે અમારા આલોકમાં અમારા સાનિધ્યમાં છો એટલે અક્ષરધામમાં જ છો. શ્રી હરિનું આવું દિવ્ય વચન સાંભળી એબલ ખાચર અને એબલ ખાચરના પરિવારના સભ્યો તમામ ભક્તો રાજી થયા. શ્રી હરિને વંદન કરી અને બધાએ સભાસદો શું કરે છે, પોતપોતાના ઉતારે જવા લાગ્યા. તો આવી રીતે એબલ ખાચરને અક્ષર ઓરડીમાં અને એમના પરિવારના સભ્યોને કહેતા જીવબા વગેરેને શ્રી હરિએ પોતાનો સર્વોત્તમ નિશ્ચય કરાવવા માટે સમાધિનું દર્શન કરાવ્યું. આવું ઐશ્વર્ય ભગવાને બતાવ્યું જેથી કરી અને એમને અવતારીપણાની દ્રઢ બુદ્ધિ થાય. નહીતર થાય નહીં, કારણ કે ભગવાન જ્યારે મનુષ્ય આકાર ધારણ કરે એમાં દિવ્ય બુદ્ધિ રાખવી એ બહુ કઠણ છે. અત્યારે મૂર્તિમાં આપણને હજી પ્રગટનો ભાવ નથી, તો એ તો મનુષ્યાકૃતિ ધારણ કરી અને પ્રગટ થાય અને એમાં દિવ્ય બુદ્ધિ રાખવી. મનુષ્ય જેવી ચેષ્ટા કરે, હાલવું ચાલવું, હરવું ફરવું, રમવું જમવું, અને એમાં પણ દિવ્ય અલૌકિક બુદ્ધિ રાખવી એ બહુ કઠણ છે. એટલે ભગવાન વારંવાર એબલ ખાચરને સંશય ન થાય એ માટે એમને સમાધિ દ્વારા પોતાનો નિશ્ચય કરાવતા. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પદેન શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિ કેશવમ દામોદરમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. હે કોડે કોડે એકાદશી કીજીએ, હે કોડે હે કોડે કોડે એકાદશી કીજીએ, હે કોડે હે એવું વ્રત જાવા નવ દીજીએ રે, હે કોડે કોડે એકાદશી કીજીએ રે, હે કોડે હે એ વ્રત કરે તે ધન્ય માનવી રે, હે તે તો નહયો કોટિક વાર જાનવી રે, હે કોડે કોડે એકાદશી કીજીએ રે, હે કોડે હે જેણે વચન પ્રમાણે વ્રત આદર્યું રે, હે જેણે હે તેણે કારજ પોતાનું સર્વે કર્યું રે, હે કોડે કોડે એકાદશી કીજીએ રે, હે કોડે હે એનો મહિમા મુનિવર ગાય છે રે, એનો મહિમા હે અવિનાશી મળ્યાનો ઉપાય છે રે, હે કોડે કોડે એકાદશી કીજી
इति उद्धव प्रमाणे एकादशी रे हे कोड़े कोड़े एकादशी कीजिए हे कोड़े हे हरिजन होयते हरि ने भजे हे हरि हे व्रत एकादशी ते के दिनव तजे हे हरिजन होयते हरि ने भजे हे हरि हे जाने मात समान पर नार ने रे जाने हे गणे तुच्छ सरीखो संसार ने रे हे हरिजन होयते हरि ने भजे हे हरि हे मध्य मांस राम जेने नव खपे हे मध्य हे जीवे रात दिवस प्रभु ने जपे हे हरिजन होयते हरि ने भजे हे हरि हे माया जीव ईश्वर न जाने मर्म ने रे माया हे रटे ब्रह्म थईने पर ब्रह्म ने रे हे हरिजन होयते हरि ने भजे हे हरि हे ब्रह्मानंद वालानी छवि उर धरे हे ब्रह्मानंद हे मत वालो थईने जगमा फरे रे हे हरिजन होयते हरि ने भजे हे हरि हे व्रत एकादशी ते के दीन तजे हे हरिजन होयते हरि ने भजे ओराया वो मारा ले रखना रे कीधो तम सारू में जग वेरी कीधो ओराया वो मारा ले रखड़ा लहरी काजू नौ तम जामा जर कसिया
એ નંગ જડીએ બાજુ બે રખડા ઘર પહોંચી હે મકડા પેરી કર ઓરાયા મારા લે રખડા લહેરી કે તમે રસિયા રંગડા ના ભરિયા મુખ મોરલડી માતા ઘેરી મુખ ઓરાયા હો મારા લે રખડા લહેરી હે બ્રહ્માનંદ ના છેલા છોગાડા એ ચાલો ચાલ મલપતા ગજ ગેરી ચાલો ઓરાયા હો મારા લે રખડા લહેરી તારી મૂર્તિ મન માની મારે હવે શંકા જગની કોણ ધારે હવે તારી મૂર્તિ મન માની મારે લટકાડા તમને લાડકડા હે મેં તો દીઠેલ જમુના ને આરે મેં તો તારી મૂર્તિ મન માની મારે એ મન મોહન સુંદર મોડી રે એ તોરા ફૂલ તણા ઝુકિયા તારે તોરા તારી મૂર્તિ મન માની મારે એ શુભના સાદી પસમાન બની એ કાજુ નેણ કમલ કરે અનુસારે કાજુ નેણ તારી મૂર્તિ મન માની મારે એ બ્રહ્માનંદ ના હાર હજારીડા હું તો જીવું છું તમને દેખું જ્યારે હું તો તારી મૂર્તિ મન માની મારે સ્વામી નારાયણ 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 સ્વામી
વિના